જય શ્રી કૃષ્ણ. હું માનસી સદીરા અને આજે હું બનાવવાની છું નોર્થ ઇન્ડિયન ડીશ કબાબ. સ્વીટ પોટેટો અને મિન્ટનું કોમ્બિનેશન કરીને અને અંદર ચીઝનું ફિલિંગ કરીને હું બનાવવાની છું સ્મિન્ટી ચીઝી કબાબ. તો ચલો ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. 3 મીડિયમ સાઇઝના શક્કરિયા જે બાફીને એને મેશ કરી દીધા છે. 1 વાટકી ઝીણો સમારેલો ફુદીનો, સમારેલા બે લીલા મરચાં, 1 વાટકી જેટલા ઝીણા સમારેલા ગાજર, 1 વાટકી ઝીણી સમારેલી કોબીસ, અડધી વાટકી બાફીને ચૂંદેલા વટાણા, અડધી વાટકી ઝીણી સમારેલી કોથમીર, 1 વાટકી ઝીણા સમારેલા કેપ્સિકમ, 1 વાટકી છીણેલું ચીઝ, શેકેલો બેસનનો લોટ જે આપણે જરૂર મુજબ વાપરીશું. અહીં મેં અડધી પોણી વાટકી લીધો છે. ટોસ્ટનો ભૂક્કો એ પણ જરૂર પ્રમાણે વાપરીશું. 2 ચમચી મરચું, 1 ચમચી હળદર, 2 ચમચી બુરું ખાંડ, 2 ચમચી ધાણા જીરું, 1 ચમચી જીરું, મીઠું સ્વાદ અનુસાર, 2 ચમચી ગરમ મસાલો અને 2 ચમચી જેટલો લીંબુનો રસ. મીડિયમ ફ્લેમ ઉપર ગેસ રાખી એક પેનમાં 1 ચમચી ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે જીરાનો વઘાર મૂકીશું. પછી કેપ્સિકમ, ગાજર, લીલા મરચાં, કોબીસ, વટાણા. હવે આ વેજીટેબલને એક સરખું મિક્સ કરીશું અને આ વેજીટેબલનું મોઇશ્ચર ઉડી જાય ત્યાં સુધી આપણે એને સાંત લઈશું. હવે આ વેજીટેબલ એકદમ મસ્ત સતળાઈ ગયા છે અને એનું મોઇશ્ચર ઉડી ગયું છે, તો એને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને એને 5 થી 7 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. વેજીટેબલ ઠંડુ થઈ જાય એટલે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એમાં મેશ કરેલા શક્કરિયાનો માવો, ફુદીનો, કોથમીર, 4 ચમચી ટોસ્ટનો ભૂકો, 4 ચમચી શેકેલો બેસનનો લોટ, અડધી વાટકી જેટલું છીણેલું ચીઝ, મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, મરચું, બુરું ખાંડ અને લીંબુનો રસ. હવે આ બધું આપણે એક સરસ રીતે મિક્સ કરી અને કણક જેવું બાંધી લઈશું. બેસન અને ટોસ્ટનો ભૂકો ઉમેરવાથી સારું બાઇન્ડિંગ થશે અને કબાબ એકદમ ક્રિસ્પી બનશે. હવે થોડું હાથમાં તેલ લઈને સહેજ માવો લઈ અને આપણે કબાબનો શેપ આપીશું. હવે આ કબાબને વચ્ચેથી આપણે આવી રીતે ખાડો કરી ચીઝનું ફિલિંગ કરી દઈશું અને ત્યારબાદ પછી એ કબાબને આપણે સરસ રીતે શેપ આપી દઈશું. કબાબને ક્રિસ્પી કરવા માટે હવે તેને આપણે ટોસ્ટના ભૂકામાં રગદોળીશું. આ જ રીતે આપણે બધા જ કબાબ રેડી કરી દઈશું.
ગેસની મીડિયમ ફ્લેમ ઉપર લોખંડનો તવો મૂકી ને એની ઉપર 1 ચમચી ઘી મૂકીશું. ઘી ગરમ થાય એટલે આપણે કબાબને સેલો ફ્રાય કરવા માટે મૂકીશું. કબાબને આવી રીતે ફેરવીને ચારેય બાજુથી સરસ રીતે સેલો ફ્રાય કરી લેવાનો. ગેસને મીડિયમ ફ્લેમ ઉપર રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ધીમો રાખીશું તો આપણા કબાબ કાચા રહી જશે અને ફાસ્ટ રાખીશું તો આપણા કબાબ બળી જવાનો ડર રહેશે. આપણા કબાબ મસ્ત ગોલ્ડન બ્રાઉન સેલો ફ્રાય થઈ ગયા છે, તો હવે આપણે એને ડીશમાં કાઢી લઈશું. આપણા કબાબ બહારથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને અંદર ફિલ કરેલું ચીઝ એકદમ મસ્ત મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે ડીશ રેડી કરીશું. કબાબને ચીઝ અને ફુદીનાના પાન સાથે ગાર્નિશ કરીશું. ગ્રીન ચટણી અને સોસની સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા સ્મિન્ટી ચીઝી કબાબ. વાવ! આવજો, ધન્યવાદ.